नमस्ते मित्रों, हूँ दर्शन मिस्त्री। आज आप बदा जेम जाने एम 14 एप्रिल बाबा साहेब आंबेडकर जन्मजयंती है। आज तो आज आप एक टॉपिक पर बात करीशू कि एमने जो संविधान निर्माण करूँ है एनी अंदर एमन योगदान शू रू है। तो आम जो जाइए तो आप आखी संविधान है ये बाबा साहेब आंबेडकर देन है, पर आप हिसाब थोड़ी आप चर्चा करीशू। अने एनी पहला आपणे थोड़ो एमनो परिचय जोई लईए कि बाबा साहेब आंबेडकरनो जन्म एमने शू शू कर्युं छे वगैरह वगैरह। तो आपणे जोईशुं कि बाबा साहेब आंबेडकरनो जन्म 14 एप्रिल 1891 थयो हतो। ब्रिटिश भारतना मध्य प्रांतमां महुनगर 6 सैन्यमां। ब्रिटिश भारतनुं मध्य प्रांत एटले के हालनुं वर्तमाननुं जे मध्य प्रदेश छे एने मध्य प्रांत कहेवामां आवतुं हतुं। बाबा साहेब आंबेडकर आम जो जाइए तो आप घनी बड़ी समितिओनु गठन कर्यु छे, घनी बड़ी समितिओनु, अने पोते एमना अध्यक्ष पण रही चूक्या छे। एमांनी एक मुख्य समिति हती प्रारूप समिति, जेनी अंदर 7 सभ्य होता। तो बाबा साहेब आंबेडकरे AISCF पण अध्यक्ष रही चूक्या था, मतलब ऑल इंडिया शेड्यूल कास्ट फेडरेशन। हवे आपणे जोईशुं कि आ संविधान जे छे आ संविधाननुं निर्माण कर्युं छे अमने। संविधानने जोया पछी लागे छे कि आमां आने बनावामां निर्माणनुं समय एटलो बधो नहीं लाग्यो होय, 6 महीना 8 महीना अथवा तो एनाथी वधारे तो 1 वर्ष लाग्यो छे, अने एनी पासे खर्च बी एटलो नहीं लाग्यो होय। पण हुं आजे तमने जणावीश कि आ संविधानने बनावा पाछळ 2 वर्ष 11 महीना 18 दिवसनो समय लाग्यो छे, अने आनो खर्च जो तो 63,96,729 रुपया 63,96,729 रुपीस आनो खर्च थयो छे। आ तो संविधान हतुं। हवे बाबा साहेब आंबेडकर एक विद्वान तो हता, एक नेता पण हता, अने जोड़े जोड़े एक समाज सुधारक पण हता कि जेमणे लोकोनो भारत देशना जे लोको छे एमना मननी अंदर जे असमानताओ छे एने दूर करवामां जेमनुं आखुं जीवन जतुं रह्युं छे। विश्वमां आपणे जोयुं कि घणी बधी क्रांतिओ थई छे, घणी बधी विश्वनी अंदर पण थई छे क्रांतिओ अने भारत देशनी अंदर पण घणी बधी क्रांतिओ थई छे। ए क्रांतिनी अंदर मारामारी, खून खराबा, रक्तपात अने घणा लोको मृत्यु पण पाम्या छे। पण ज्यारे डॉक्टर बाबा साहेब आंबेडकरे जे क्रांतिओ करी छे एनी अंदर ना तो कोई खून खराबा, ना तो रक्तपात, ना कोई माणस मृत्यु पाम्यो छे, ना मारामारी थई छे। एमां फक्त ने फक्त थई छे तो शांति, सारा परिणाम आया छे अने सारा बदलाव आया छे। हवे आजे आपणे भारत देशनी अंदर हूँ मानु छुं त्यां लगीन कोईनी जोड़े 1, 2, 3 अथवा तो 4 एनाथी वधारे डिग्री कोई जोड़े नहीं होय। आ जमानामां अत्यारे आपणी जोड़े सारी टेक्नोलॉजी छे कि जेनो आपणे सारी रीते उपयोग करी शकीए छे। सारी एवी छूट आपी छे, फ्रीडम छे आपणी जोड़े, आर्थिक स्थिति पण घणा लोकोनी सारी होय छे। પણ એ જમાનામાં જ્યારે બાબા સાહેબ આંબેડકર આ ડિગ્રીઓ પ્રાપ્ત કરી, એમની જોડે કેટલી ડિગ્રીઓ હતી એ જાણીશું આપણે। બાબા સાહેબ આંબેડકર જોડે 32 ડિગ્રીઓ હતી, 32 ડિગ્રીઓ। અત્યારના સમયમાં આપણે જોઈએ કે ફેક ડિગ્રી, જાય ડિગ્રી બનાવી શકાય છે, પણ એ જમાનામાં ના ટેકનોલોજી હતી ના એવી પરિસ્થિતિ સારી પણ હતી એમની। તે વખતે કોઈ એવો ઓપ્શન હતો જ નહીં કે ના એવા મશીનો હતા સારા કે આપણે ફેક ડિગ્રીઓ અને જાય ડિગ્રીઓ અત્યારે બનાવી શકીએ। તો એમની જોડે 32 ડિગ્રી હતી અને 3માં તો એ PhD હતા, 3માં આપણે ભારત દેશમાંથી PhD કરે છે, એ 3માં જે PhD હતા એમાં PhD કોલંબિયાથી, DSC લંડનથી, LLD કોલંબિયાથી, MLC આવી તો એમની જોડે ડિગ્રીઓ હતી જેના આપણે નામ પણ નહીં સાંભળ્યા હોય। બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે આ સંવિધાનને બનાવવામાં જેટલું યોગદાન મારું છે એટલું જ યોગદાન DN રાવનું પણ છે। DN રાવ જે એક સંવિધાન સભાના એડવાઇઝર હતા। હવે આપણે મિત્રો જોઈશું કે આ આપણે જોયો એનો થોડો પરિચય કે બાબા સાહેબ આંબેડકર કોણ હતા, એમનો જન્મ ક્યાં થયો હતો એ બધું વગેરે। હવે આપણે જોઈશું કે કારણો શું હતા, શું શું એમને કર્યું છે। તો પહેલું કારણ છે કે જાતિ ભેદભાવ પ્રત્યેના લોકોના મનની અંદર જે વિચારો છે ને એને બદલ્યા, જાતિ ભેદભાવ।
અત્યારે સમાજમાં ઘણી બધું એવું ચાલે છે, જાતપાત, ઊંચ નીચ. ભારતની અંદર આપણે જોઈએ તો જે રાજ્યો છે એવું નથી કે મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, બિહાર છે, હરિયાણા છે, એ બધામાં નહીં, ગુજરાતમાં પણ હાલ અત્યારે આ જાતિ પ્રથાનું બધું બહુ ખૂબ ચાલી રહ્યું છે, જાતપાત, ઊંચ નીચનું. તો આપણે જોઈએ કે એમને શું બદલ્યું એની અંદર. જાતિ પ્રથા આપણે તો બનાવી નથી, મીન્સ કે જાતિ પ્રથા તો મીન્સ કે આપણે જ બનાવી છે જાતિઓ. ભગવાને તો બનાવી નથી આ જાતિ, ભગવાને ખાલી માણસને બનાવ્યા છે અને ભગવાને બધાને એક સમાન રાખ્યા છે. એમાં કોઈ ઊંચ નીચ, જાતપાત એવું કંઈ જ એમને કર્યું નથી. પણ આપણે આ બધાને બનાવી છે કે જાતિમાં માનવાનું, ઊંચ નીચ વગેરે વગેરે. તો બાબાસાહેબ આંબેડકરે એમાં બહુ એનું બદલાવ લાવ્યા છે એના માટે. અત્યારે આપણે ગુજરાતની અંદર નથી, પણ માન લો તમે બહાર જાઓ કે બિહાર છે, ઉત્તરપ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, હરિયાણા છે, તો ત્યાં આગળ ચાલે છે ઓનર કિલિંગ. ઓનર કિલિંગ, ઓનર કિલિંગનો મતલબ શું છે તો હું એ તમને સાથે સમજાવીશ. મિત્રો, ઓનર કિલિંગ એટલે એ છે કે માન લો આ એક રાજ્ય છે, એની અંદર એક્સ વાય આ બે સમાજ છે. હવે આપણે ગુજરાતમાં પણ અત્યારે એવું છે કે ઘણા સમાજનું એવું નક્કી હોય છે કે અમારા સમાજની છોકરા છોકરીના લગ્ન અમારા સમાજમાં જ થશે, એનાથી બહાર થઈ શકશે નહીં. પણ તો એવું આમાં બી છે. માન લો કે એક્સ એક સમાજ છે, એમના છોકરી કે છોકરાના લગ્ન અંદર જ થશે એમના સમાજમાં, અને માની લો કે આમની છોકરી વાય છોકરા જોડે પ્રેમ થયો અને એ ભાગી ગયા બંને. હવે આ બંને જે છોકરો અને છોકરી છે એ ના તો એ ગામની અંદર રહી શકશે, ના એ રાજ્યની અંદર રહી શકશે, કે ના શહેરની અંદર રહી શકશે. એ આખું રાજ્ય છોડી દેશે અને બીજા રાજ્યની અંદર જતા રહેશે. એટલા માટે કેમ કે જો એ ત્યાં રહેશે તો ઓનર કિલિંગનો ભોગ બનશે, એટલે કે એમને મારી નાખવામાં આવશે. એટલા માટે ના એ કંઈ બી રહી શકે છે આ રાજ્યની અંદર, તો ક્યાં રહી જ નહીં શકે. માન લો આ સમાજનો કોઈ પણ માણસ છે એ બંનેને જોઈ ગયો તો સીધું પહેલાં તો મારી જ નાખશે, પછી પૂછશે કે ભાઈ શું થયું. અને આપણે જ્યારે અહીંયા ગાડી ગુજરાતની અંદર એવું નથી, ગુજરાતની અંદર તો છોકરો છોકરી ભાગી ગયા હોય તો એમને સામે બેસાડે છે, શાંતિથી વાતચીત કરે છે અને એનું સમાધાન લાવે છે. પણ અત્યારે બી આ ઓનર કિલિંગ અત્યારે મધ્યપ્રદેશ, હરિયાણા, ઉત્તરપ્રદેશ જેવા રાજ્યોની અંદર પણ ચાલી રહી છે. તો એક આને બાબા સાહેબ આંબેડકરે જે લોકોના મનમાં વિચારો હતા એને બદલ્યા છે. તો જાતિ ભેદભાવથી બહુ બધું એમને બદલ્યું છે. એ બાબા સાહેબ આંબેડકર એક એક વસ્તુનું ધ્યાન રાખતા હતા. જ્યારે એમની સ્કૂલમાં જ્યારે ભણતા હતા એ, તો એ વખતે ક્લાસમાં બેઠા હતા અને ક્લાસમાં એવું હતું એમની વખતે કે એવું નીચી જાતિના હતા એટલે એમને પાછળ બેસાડતા અને ઉચ્ચ જાતિના વર્ગોના જે છોકરા છે એ આગળ બેસતા. તો એક ટૉપિક પર વાત કરી હશે ને બાબા સાહેબ આંબેડકરે એની અંદર સાચું બોલી ગયા હશે. તો થયું એવું કે જે ઉચ્ચ વર્ગના છોકરા હતા એ જૂઠું બોલ્યા હતા કે આવું નહોતું અને આવું હતું, અને બાબા સાહેબ આંબેડકર જે હતા એમને સાચું કીધેલું. તો એમનું એમને પરિણામ ભોગવવું પડ્યું. એનું પરિણામ એમને એ ભોગવવું પડ્યું કે જે ઉચ્ચ વર્ગના જે છોકરા હતા એમને બાબા સાહેબ આંબેડકરની જે ચોપડીઓ છે, પુસ્તકો એ બધા ફાડી નાખ્યા. પુસ્તકો ફાડવાનો મતલબ એવું નહીં કે પેજ પેજ છૂટા કરીને મૂકી દીધા, એક પેજના 3-4 ટુકડા કર્યા એવી રીતે આખી ચોપડી એમને ફાડી નાખી. હવે બાબા સાહેબ આંબેડકર દુઃખ થયું કે હવે હું આ ભણીશ કેમનો, હવે આગળનો જે સિલેબસ ચલાવશે માસ્તરજી એમને હું કેમનો જોઈ શકીશ, કેમનું મારી નોટબુકમાંથી ભણીશ, ચોપડીમાંથી કેમનું જોઈશ હું. ઉચ્ચ વર્ગના છોકરા જોડે તો મગાય નહીં, એ વખતે આ ખૂબ પ્રચલનમાં હતું જાતિ ભેદભાવ, ઉચ્ચ નીચ બધું વગેરે. તો એ વખતે ઉચ્ચ વર્ગના છોકરામાંથી એક છોકરો હતો, એનો ખાસ મિત્ર બની ગયો હતો આંબેડકરજીનો. તો એમને ખબર હતી કે અત્યારે મારા ઘરની સ્થિતિ સારી નથી, આંબેડકર સાહેબને ખબર હતી કે મારા ઘરની સ્થિતિ સારી નથી, તો અત્યારે હું ગોંદ લેવા જઈશ, મને ગુંદર એ જે ચોપડે ચોંટાડવાની હતી હવે ટુકડા થયેલા હતા, તો હું ઘરે લેવા જઈશ તો એમને મમ્મી પપ્પાને ખબર પડશે કે આ ગુંદર શું કામ લેવા આવ્યો છે, અને એમને થોડું કઠણાઈ વધારે થશે પૈસા બાબતે.
એટલા માટે ઉચ્ચ વર્ગનો છોકરો એને ઘરે જઈને ગુંદર લઈને આવ્યો અને પછી બાબા સાહેબ આંબેડકરે એક આખું એક કાગળ ચોંટાડ્યું અને એના પછી એવા ઘણા બધા જે પુસ્તકની અંદર કાગળ હતા એને ચોંટાડીને આખી પુસ્તક એમને પાછી તૈયાર કરી, એવી ને એવી જ. આપણને લાગતું હશે કે અત્યારના છોકરાઓ જ્યારે કાગળના પેથી રમે છે, તમે જુઓ કે એ છોકરાના મગજમાં એવું ઘૂસી ગયેલું હોય છે કે આપણે કાગળના પેથી રમીશું તો કોરા કાગળના પેજથી જ રમીશું, કેમ ભરેલા કાગળના પેથી ના રમાય? પણ એમના મગજની અંદર એવું ઘૂસી ગયેલું હોય છે કે કોરા કાગળના પેથી જ આપણે રમીશું. આપણે જો કે ના, છોકરા વિમાન બનાવીને ઉડાડે છે, ફટાકડીઓ ફોડે છે એનાથી. આ બધું થયા પછી એ કાગળિયા કૂચો વાળીને નાખી દેશે ડસ્ટબિનમાં. એ છોકરાનો સદુપયોગ કરવાનો છે નહીં કે કાગળિયું ખોલશે અને પાછો એના ઉપર લખશે. તો એક હું તમને કહું, એક કાગળની મહત્વ શું છે? એક કાગળને બનાવતા એટલે કે એક કાગળ આપણે જે બનાવે છે એક કાગળ નથી બનતું પણ ટનમાં બને છે. તો એક ટન કાગળ બનાવતા સમયે લગભગ 15-17 વૃક્ષ જોઈએ છે, 15-17 વૃક્ષો. અને અત્યારે આપણે ભારત દેશનો આંકડો જોઈએ કે ભારત દેશની અંદર દર દિવસે, દરરોજ એક દિવસે 80,000 થી લઈને 1,60,000 સુધીના ઝાડ કપાતા જાય છે. આનાથી આપણા પર્યાવરણને જ નુકસાન છે. આપણે એક તો ઝાડ એટલા ઉગાડતા છે નહીં કે જેનાથી ઝાડ વધી જાય અને એમને ઉગતા પણ વાર લાગે છે, અને આપણે રોજના આટલા 80,000 1,60,000 તો વૃક્ષો કાપીએ છીએ. તો તમે જ વિચાર કરો કે આજે પ્રકૃતિનું નુકસાન થાય છે તો કેટલું નુકસાન થાય છે. તો એ બાબા સાહેબ આંબેડકર એક એક વસ્તુનું ધ્યાન રાખતા હતા. એમને જ્યારે ક્લાસમાં બેસાડવામાં આવતા હતા તો પાછળ બેસાડતા હતા. ક્લાસની અંદર એન્ટર થાય તો માસ્ટરથી છડીથી એમને રોકતા હતા કે તું પાછળ બેસ, આ ઉચ્ચ જાતિના છોકરાઓ છે, તારા મેં જો નહીં બેસાય તો એમને પાછળ બેસાડતા હતા. આ ભેદભાવને પણ તો બાબા સાહેબ આંબેડકરે કીધું કે એક દિવસ હું આ પુસ્તક લખીશ અને પુસ્તકની અંદર ભારતના જેટલા પણ લોકો છે એ બધાને એક સમાન હક અપાવીશ. અને આજે જોઈએ છે કે આપણા સંવિધાનની અંદર એ હક બાબા સાહેબ આંબેડકરે અપાવ્યો છે. તો આ તો એમને જાતિ ભેદભાવ પ્રત્યેનું જે લોકોના મનના વિચારો બદલ્યા છે. બીજું જોયું કે જાતિ, આપણે મહિલાઓ જે છે એમને પોતાનો હક અપાવ્યો છે. મહિલાઓને પહેલાં આપણે જોઈ શકીએ છીએ કે મહિલાઓને એટલી છૂટછાટ નથી કે મહિલાઓ બહાર બેસી શકે, ઓટલા પર બેસી શકે, વાતચીત કરી શકે, ઇવન ઘરની બહાર નીકળવાની પણ એમને પરમિશન નથી. ઘરની બહાર નીકળવા હોય તો પોતાના જે પતિ હોય એમની જોડે જ નીકળવાનું, બહાર એ વગર બહાર નીકળવાનું નહીં ઘરની બહાર. પણ જ્યારે આજે જોઈએ છીએ આપણે ગુજરાતમાં, જુઓ આપણે સોસાયટીઓમાં 5:30-6 વાગે એટલે બધી મહિલાઓ બહાર બેસશે અને એકબીજા જોડે વાતચીત કરશે. આ બધી દેન બાબા સાહેબ આંબેડકરની જ છે મહિલાઓને. મહિલાઓ માટે બાબા સાહેબ આંબેડકરે શું શું નથી કર્યું. એક તો વોટ આપવાનો અધિકાર અપાયો છે. પહેલાંના જમાનામાં વોટ પણ નહોતા આપવા દેતા, ઘરની બહાર નીકળવા દેતા, તો વોટ આપવા તો બહુ દૂરની વાત રહી. બીજું છે કે શિક્ષણનો અધિકાર અપાયો છે. શિક્ષણનો અધિકાર અત્યારે જોયો છે આપણે કે ઘણી બધી મહિલાઓ છે જે શિક્ષામાં ખૂબ આગળ વધી ગઈ છે અત્યારે, તો શિક્ષણનો અધિકાર અપાયો છે. મનુસ્મૃતિની અંદર લખ્યું છે કે મહિલાઓને જડ, મૂર્ખ અને કપટી કહેવામાં આવ્યા છે અને શિક્ષાથી દૂર રાખવામાં આવ્યા છે. તો જ્યારે બાબા સાહેબ આંબેડકરે આ શિક્ષાને પ્રોત્સાહન આપીને એમને આજે શિક્ષાને આટલે સુધી લઈને આવ્યા છે. આનું તાજું ઉદાહરણ જોઈએ આપણે, અત્યારનું હાલનું જ દ્રૌપદી મુર્મુ આપણે જોઈ શકીએ છીએ. એક નીચલી જાતિના છે પણ અત્યારે ક્યાં બેઠા છે? રાષ્ટ્રપતિ, ભારતનું સૌથી મોટામાં મોટું પદ, સૌથી ઊંચામાં ઊંચું જે પદ કહેવાય એ રાષ્ટ્રપતિના પદ ઉપર એક મહિલા બેઠી છે આજે. તો આપણે જોઈ શકીએ છીએ કે બાબા સાહેબ આંબેડકરે મહિલાઓ માટે કેટલું બધું કર્યું છે. વોટ આપવાનો અધિકાર, શિક્ષાનો અધિકાર, નાના છોકરાને ગોટ લેવાનો અધિકાર, તલાક આપવાનો અધિકાર, અને તલાક આપ્યા પછી બી એમાંથી સંપત્તિ લેવાનો અધિકાર. પહેલાં તો નહોતું ચાલતું, પહેલાં તો સ્ત્રીઓની એટલી તાકાત બી નથી થતી કે પોતાના પતિને તલાક આપી શકીએ. એમને ખબર જ નથી હોય ને કે આવું તલાક કંઈક એવું હશે, તલાક જેવું. તો આટલા બધા અધિકારો અપાવ્યા છે એમને. સતી પ્રથામાંથી પણ મુક્તિ અપાવી છે. સતી પ્રથા પહેલાં પણ હતી જોહર પ્રથા. તો આજે આપણે જોઈશું કે સતી પ્રથા અને જોહર પ્રથા શું છે.
મિત્રો, આપણે આજે જોઈશું કે સતી પ્રથાની જોર પ્રથા શું છે. તો સતી પ્રથાની અંદર બધા જેમ જાણીએ છીએ એમ કે કોઈ પણ પુરુષ મૃત્યુ પામે તો ત્યારે એની ચિતા પર એની પત્નીને બેસાડી દેવામાં આવે છે. પણ જ્યારે જોહર પ્રથામાં એવું નહોતું. જોહર પ્રથા એનો મતલબ એ છે કે માની લો કોઈ એક રાજ્ય છે, એ રાજ્યના રાજા જે છે એ સૈનિક જોડે જ્યારે યુદ્ધ કરવા જાય છે યુદ્ધ મેદાનની અંદર, અને યુદ્ધ મેદાનમાં એ જે સૈનિકો છે જેટલા પણ હોય 100-200 જે પણ સૈનિકો છે, અને એમાંથી જેટલા પણ માની લો કે 50 સૈનિકો છે એ યુદ્ધ મેદાનમાં મૃત્યુ પામે છે, તે 50 સૈનિકોની જે પત્નીઓ છે એ પત્નીઓ એક સાથે અગ્નિને અર્પણ થઈ જશે. આપણે જોઈએ કે સતી પ્રથામાં જોઈએ તો સ્ત્રીઓને એમની મરજી વગર એમને પોતાના પતિની ચિતા પર બેસાડવામાં આવતા હતા, દબાણ કરતા હતા, કેમ કે એ સતી પ્રથા હતી, એ વખતે પ્રથા ચાલતી હતી. અને જ્યારે જોહર પ્રથાની અંદર સ્ત્રીઓને કોઈ જ દબાણ નહીં, એમની મરજી છે તો એ આજ્ઞા અર્પણ પોતે થઈ શકે છે, અને નથી તો નહીં થાય. આ હતી જોહર પ્રથામાં. તો બીજું એ સતી પ્રથામાં ત્રીજો મુદ્દો શું હતો કે એક સ્ત્રી છે અને એનો પુરુષ એનો પતિ મરી જાય છે મૃત્યુ પામે છે, તો એ સફેદ સાડી પહેરી દે છે, અને કોઈ પણ ઘરેણાં કોઈ વસ્ત્રો એવું કંઈ ઘરેણાં કે સિંદૂર શ્રૃંગાર એવું કંઈ કરતી નથી, અને સફેદ સાડીમાં જ ખાલી બેસી જાય છે. પણ જ્યારે જોહર પ્રથામાં એવું નથી હોતું. જોહર પ્રથાની અંદર સ્ત્રી ઘરેણાં બી પહેરે છે, શ્રૃંગાર પણ કરે છે, અને પછી એ આજ્ઞા અર્પણ થાય છે એક નવી દુલ્હન રીતે. એ રીતે આજ્ઞા અર્પણ થાય છે. સતી પ્રથાની અંદર હતું ચોથો મુદ્દો જોઈએ તો સતી પ્રથામાં હતું કે સ્ત્રી પોતાના પતિની ચિતા ઉપર બેસતા હતા. તમે જુઓ, એટલે મીન્સ કે એમની જોડે એમનો પતિ હતા, પણ જ્યારે અહીંયા ગાડી એમના પતિ એમની જોડે હતા જ નહીં. યુદ્ધ મેદાનમાં મૃત્યુ પામે તો હવે ત્યાંથી પાછા તો લાવવાના છે નહીં, ત્યાં જ રહેવાના છે. તો આ હતા સતી પ્રથા અને જોહર પ્રથા વચ્ચેના તફાવત, એક ડિફરન્સ તમને મેં આજે સમજાયો. હવે જોઈશું આપણે કે સતી પ્રથા જોહર પ્રથા આપણે અહીં આગળ જોઈ લીધું. હવે આપણે મજૂરો માટે શું કર્યું બાબા સાહેબ આંબેડકરે, તો જોઈશું મજૂરો માટે શું કર્યું છે. તો એક તો જે અત્યારે આપણે જોઈએ છે મજૂરો બધા માટે શું કર્યું છે, આપણે જોઈએ જ છે કે 18 કલાક કામ કરતા હતા એ વખતે મજૂરો. એ બધા મજૂરોને 8 કલાક કરાવ્યા, 18 કલાકમાંથી 8 કલાક કરાવ્યા. હવે એમને ડીએરનેસ અલાઉન્સ, ઇન્સ્યોરન્સ, આ બધી સુવિધા બાબા સાહેબ આંબેડકરે આપી છે. જે આપણે હેલ્થ લીવ લઈએ છે વગેરે વગેરે જે બધી લીવ લઈએ છે તે બધી આંબેડકર સાહેબે અપાવી છે. આજે આપણે જોઈએ મિત્રો તો ઘણી જગ્યાએ અત્યારે આપણે જોઈશું કે નીચલી જાતિના હોય છે, છતાં બી એ લોકો આજે ઉપર આવી ગયા છે, પોતાનો બિઝનેસ છે, પોતાના કામ ધંધા છે, પોતાની જ દુકાન ખોલીને બેસતા હોય છે. તો અત્યારે એવું કંઈ એટલું બધું રહ્યું નથી, પણ એ વખતે ના તો પોતાની દુકાન હતી, ના તો પોતાનો કોઈ બિઝનેસ હતો, કે ના તો પોતાની જોડે કોઈ જોબનો કંઈ ઓપ્શન હતો. તો એ વખતે બાબા સાહેબ આંબેડકરે આ બધા મજૂરો માટે જે ડીએલએસ અલાઉન્સ છે, પછી જે 18 કલાકમાંથી 8 કલાક કરાવ્યા, આ બધું બાબા સાહેબ આંબેડકરે કરાવ્યું છે. જેટલી લીવ લઈએ છીએ ને આપણે અત્યારે નોકરી ધંધામાંથી, એ બધી લીવ બાબા સાહેબ આંબેડકરે અપાવી છે આજે. તો આટલું જે મજૂરો માટે કર્યું છે બાબા સાહેબ આંબેડકરે એ આપણે જોયું. હવે આપણે બીજું આગળ જોઈશું કે બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે રાજનીતિમાં હિસ્સો ન લેવો ને કોઈ બી માણસ, નાનો મોટો 18+ જ, કોઈ બી માણસ રાજનીતિમાં હિસ્સો ન લેવો. એમની સૌથી મોટામાં મોટી ભૂલ એ છે કે કોઈ એક અયોગ્ય વ્યક્તિ આવીને આપણી ઉપર રાજ કરશે.
જેમ આપણે અત્યારે જોઈએ છે અત્યારની રાજનીતિમાં પણ એ ચાલે છે કે કોઈ બી અયોગ્ય વ્યક્તિ આવીને અત્યારે આપણી ઉપર રાજ કરી જાય છે, આપણે વોટ નથી કરી શકતા. તો મિત્રો, વોટ આપો અને કોઈ અયોગ્ય વ્યક્તિ આપણી ઉપર રાજ ના કરે એનું ખાસ ધ્યાન રાખો. તો બાબા સાહેબ આંબેડકરે આ વસ્તુ કહી હતી. અને રાજનીતિમાં હિસ્સો અત્યારે તમે જોઈ શકો છો કે ચાહે નીચલી જાતિના હોય કે ઊંચલી જાતિના હોય, બધાને સમાન હક મળે છે અત્યારે સંવિધાનના નિર્મમ પ્રમાણે. તો આ બધું બાબા સાહેબ આંબેડકરની દેન છે. બાબા સાહેબ આંબેડકરે આપણે અત્યારે જોઈએ છે કે ઊંચ નીચ જાતનું ખૂબ માનવું છે લોકોનું. એકતાલીસ લાખ માણસો છે એ વકીલ છે બધા. અત્યારે ભારત દેશની અંદર 41 લાખ વકીલ છે. એડવોકેટની બધી ગણતરી કરીને તો 41 લાખ આવે છે. અને આ બધાની ઉપર એક ડૉક્ટર બી આર આંબેડકર કે જેમણે આ સંવિધાનનું નિર્માણ કર્યું છે. આજે જોઈએ છે કે આપણે લોયર હોય ગમે તે બધા વકીલ હોય એ સંવિધાન પ્રમાણે જ ચાલે છે. કોર્ટમાં એ ચાહે પછી ઉચ્ચ જાતિનો હોય કે નીચી જાતિનો હોય ગમે તે હોય એને ચાલુ તો આ સંવિધાનના પ્રમાણે જ પડે છે. તો બાબા સાહેબ આંબેડકર આ એક સંવિધાન લખ્યું છે એક જણે, એના 41 લાખ લોકો એનો ઉપયોગ કરે છે અત્યારે. 41 લાખ તો મેં કીધા ખાલી વકીલોનું કીધું, પણ દેશની અંદર 140 કરોડ પ્લસ અત્યારે માણસો છે. આ બધા એક બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાનનું નિર્માણ કર્યું છે એમના કાયદા મુજબ ચાલે છે. એમને જે કાયદાઓ બનાવ્યા છે એ પ્રમાણે જ અત્યારે બધા ચાલે છે ને. અને લોકોનું માનવું છે કે આ ઊંચ જાતિ છે નીચલી જાતિ છે જાત પાત વગેરે વગેરેમાં, અગર તમે એટલું જ માનતા હોય તો તમે આ કાયદાનું પાલન કરવાનું મૂકી દો, પછી તમે જુઓ શું થશે તમારી જોડે. તમને એટલું જ લાગતું હોય કે એક ઊંચ જાતિ નીચી જાતિમાં આ બધામાં હું માનું છું તો આ જોઈ લો. આરબીઆઈ બાબા સાહેબ આંબેડકરની જ દેન છે ને આરબીઆઈ. અત્યારે આરબીઆઈ તમે નોટ ઉપર જોઈ લો શકો છો કે નોટ ઉપર લખેલો છે આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. મૂકી દો, નોટ ના વાપરશો મૂકી દો. તો આપણને જો એટલું લાગતું હોય કે આપણે ઊંચી જાતિમાં નીચી જાતિમાં બધે માનીએ છીએ તો મૂકી દો, નોટ વાપરવાનું બંધ કરી દો. આપણે ના વાપરશો નોટ જ ના વાપરશો ને તો કંઈ પ્રોબ્લેમ થશે જ નહીં. તમે રહી લેશો નોટ વગર તો ચાલી જશે, રહો નોટ વગર જો તમને એટલું ઊંચ નીચ જાત પાતમાં એટલું બધું બહુ માનતા હોય આપણે. તો આ મેં આજે સમજાવ્યું તમને સતી પ્રથા જોહર પ્રથા શું હતી, ઓનર કિલિંગ શું હતું, જે ઊંચ નીચ જાત પાત અને જે બાબા સાહેબ આંબેડકરે જેટલું કર્યું છે. હું તો કહું કે મહિલાઓ માટે જેટલું બાબા સાહેબ આંબેડકરે કર્યું છે ને એટલું તો કોઈ એ નહીં કર્યું અને કોઈ કરી શકશે પણ નહીં અત્યારે. હવે કેમ કે આપણે જોયું છે કે આજે એક સ્ત્રી મંદિરની પૂજારી નથી બની શકતા. એક સ્ત્રી કોઈ મસ્જિદની મોલા નથી બની શકતા. એક સ્ત્રી જે કોઈ ચર્ચની પાદરી નથી બની શકતા. અને આજે એ એક સ્ત્રી મંત્રી સ્પીકર સાંસદ મુખ્યમંત્રી લોકસભા અધ્યક્ષ અધ્યક્ષ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી રાષ્ટ્રપતિ આઈએસ ઓફિસર આઈપીએસ ઓફિસર આઈઆરએસ ઓફિસર આઈએફએસ ઓફિસર ડૉક્ટર કલેક્ટર બધું બની જાય છે. આ બધું જે કર્યું છે ને સ્ત્રીઓ માટે એ બાબા સાહેબ આંબેડકરે કર્યું છે. અત્યારે સ્ત્રીઓ જે બહાર બેસે છે હરે ફરે છે જેટલું એમને છૂટ મળી છે ને એ બધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ દેન છે. હું તો કહું છું કે જ્યારે સ્ત્રીઓ બહાર નીકળે ને મહિલાઓ ઘરની બહાર તો બાબા સાહેબ આંબેડકરને દર્શન કરી નીકળે. કેમ કે એમને જો આટલું કર્યું ન હોત તો આજે તમને આટલી છૂટ પણ ના હોત. કેમ કે એ વખતે પુરુષ પ્રધાન દેશ હતો, છતાં પણ આટલું કર્યું છે બાબા સાહેબ આંબેડકરે સ્ત્રીઓ માટે. તો મિત્રો, બસ આજે જે ટૉપિક ઉપર હું સમજાવવા માગતો હતો
એ ટોપિક હું આજે અહીંયા આગળ પૂરો કરું છું. મને આશા છે કે મારો આજનો જે આજે વિડીયો છે એ તમને સારો લાગ્યો હશે, ખૂબ ગમ્યો હશે. તો અત્યારે આપણે અહીંયા આગળ પૂરું કરીએ છીએ. થેન્ક યુ.